હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ગુણકારી એવું મેથી બટાકાનું શાક। શિયાળામાં ગુણકારી મેથી ખાવી ખૂબ જ ફાયદાકારક હોય છે, એટલા માટે કોઈ પણ રીતે શાક, થેપલા કે પરોઠા બનાવીને મેથી ખાવી જરૂરી છે। તો બધાને પસંદ આવે એવું મેથી બટાકાનું શાક આજે હું બનાવવાની છું। ચાલો ગુણકારી મેથી અને બટાકાનું શાક બનાવવાનું શરૂ કરીએ। મેથી બટેકાનું શાક બનાવવા માટે મેં આ 3 નંગ બટેકાને છાલ ઉતારીને આ રીતે ટુકડા કરી લીધા છે, મીડિયમ સાઇઝના। 300 ગ્રામ મેથી લીધી છે। મેથીને મેં ધોઈ અને સમારી લીધી છે આ રીતની ઝીણી, અને 2 મોટા કાંદા લીધા છે, એને પણ સમારી લીધા છે। 1 લસણનો ગાંઠિયો આ રીતે ફોલીને લીધો છે, અને 8 નંગ લીલી મરચી લીધી છે। લસણ એડ કરીશું। લસણ થોડું વધારે હોય તો ટેસ્ટ સારો આવે, એટલે મેં લસણ અહીંયા વધારે લીધું છે થોડું। લીલી મરચી મેં અહીંયા મરચીનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે, કેમ કે લાલ મરચું એડ નથી કરવાના શાકની અંદર, એટલા માટે। અને જો તમારે શાકની અંદર લાલ મરચું એડ કરવું હોય તો લીલી મરચીનું પ્રમાણ થોડું ઓછું કરી નાખવાનું, અને તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચીનો ઉપયોગ કરી શકો। લસણ અને મરચીને વાટી લઈશું। લસણ અને મરચાં વાટી લીધા છે। હવે આપણે શાકનો વઘાર કરીશું। શાકના વઘાર માટે 1/4 કપ જેટલું તેલ એડ કરીશું। તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થઈ ગયું છે। હવે આખું જીરું એડ કરીશું, અડધી ચમચી। ઝીણા કાપેલા કાંદા એડ કરીશું। કાંદાને મિક્સ કરી લઈશું। લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું। મિક્સ કરી લઈશું। બટેકા એડ કરીશું। બટેકાને પણ મિક્સ કરી લઈશું। બટેકા મિક્સ થઈ ગયા છે। હવે બટેકા સોફ્ટ થાય ત્યાં સુધી ઢાંકીને ચડવા દઈશું બટેકાને। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને ચડવા દઈશું। દસેક મિનિટ જેવું થઈ ગયું છે। બટેકા સોફ્ટ થઈ ગયા છે। હવે મસાલા એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચીથી ઓછો ગરમ મસાલો। જો તમારે ન નાખવો હોય તો તમે સ્કીપ કરી શકો। મિક્સ કરી લઈશું। હવે મેથી એડ કરીશું। મેથીને મિક્સ કરી લઈશું। મેથી મિક્સ થઈ ગઈ છે। હવે આપણે આની અંદર પાણી બિલકુલ એડ નથી કરવાનું। હવે ઢાંકીને થોડી વાર ચડવા દઈશું, એટલે મેથી છે એકદમ સોફ્ટ થઈ જશે। તો હવે થોડી વાર ઢાંકી દઈશું। પાંચ મિનિટ જેવું થઈ ગયું છે। ખોલીને જોઈ લઈશું। મેથી એકદમ સરસ ચડી ગઈ છે। મિક્સ કરી લઈશું। શાક બની ગયું છે। હવે આપણે ઝીણી કાપેલી કોથમીર એડ કરીશું। મિક્સ કરી લઈશું।